નમસ્તે મિત્રો, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે। મિત્રો, આજે આપની સાથે ટેસ્ટી, પૌષ્ટિક અને બનાવવામાં ખૂબ જ આસાન એવા મગની દાળ અને ચોખાના ઢોકળા બનાવવાની રેસીપી શેર કરવા જઈ રહી છું। મિત્રો, આવી અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આપેલ બેલ આઇકોન પ્રેસ કરી લેજો, જેથી તમને મારી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। મેં અહીં લીધેલ છે 1 કપ એટલે કે 200 ગ્રામ મગની દાળ। આ રેસીપી માટે અહીં આપણે ફોતરા વગરની જ દાળ લેવાની છે। સાથે જ લીધા છે 1/4 કપ ચોખા, ગ્રામમાં છે 50 ગ્રામ છે। મિત્રો, જો તમે વાટકી મુજબ મેઝરમેન્ટ કાઢો તો 4 વાટકી મગની દાળ સાથે 1 વાટકી ચોખા એ પ્રમાણે માપ લેવાનું છે। હવે આ દાળ તેમજ ચોખાને 3-4 સાફ પાણીથી વોશ કરી લીધા બાદ આને પલાળવાના છે। આ દાળ ચોખાને સારી રીતે ધોઈ લીધા બાદ તેમાં નોર્મલ પાણી એડ કરી અને પલાળવાના છે। અહીં એ વાતનું ધ્યાન રાખવાનું છે કે આ દાળ ચોખાને પલાળવા માટે આપણે સારા એવા પ્રમાણમાં પાણીનો યુઝ કરવાનો છે, જેથી દાળ ચોખા સારી રીતે પલળી જાય। પલાળતી વખતે પાણી ઓછું ન રહે એ રીતે આ દાળ ચોખા પલાળવાના છે। મેં અહીં 500 ml પાણી યુઝ કરી અને દાળ ચોખાને પલાળી લીધા છે। હવે ઢાંકણ ઢાંકી અને 6 કલાક માટે રેસ્ટ આપી દઈએ। 6 કલાકમાં તો દાળ ચોખા સારી રીતે પલળી જાય છે। 6 કલાક પછી અહીં દાળ અને ચોખા સારી રીતે પલળી ગયેલ છે, તેમજ અપર લેયર પર સરસ પાણી પણ છે, મતલબ કે ઉપરના દાળ ચોખા પણ સારી રીતે પલળી ગયેલ છે। હવે આ દાળ તેમજ ચોખામાંથી એક્સ્ટ્રા પાણી નિતારી લેવાનું છે। અહીં મેં દાળ ચોખામાંથી એક્સ્ટ્રા પાણી નિતારી લીધું છે, તો હવે તેમાં એડ કરું છું દહીં। મિત્રો, અહીં મીડિયમ ખટાશ હોય તેવું દહીં લેવાનું છે। હું અહીં 4 ચમચી દહીં એડ કરું છું। સાથે જ એડ કરીશું ચપટી હળદર, મીઠું સ્વાદ મુજબ, 1 લીલું મરચું તેમજ 1 ઇંચ જેટલું આદું। હવે સ્મૂથ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની છે। પીસવામાં ડિફિકલ્ટીઝ લાગે તો અહીં થોડું પાણી પણ એડ કરી શકાય। થોડું મિશ્રણ લઈ અને ઘણી પડતું પીસી લેવાનું છે। અહીં બધા જ દાળ ચોખા પીસીને મેં બેટર તૈયાર કરી લીધું છે। બેટરની કન્સિસ્ટન્સી આ મુજબની રાખવાની છે। બેટર બહુ પાતળું ન થઈ જાય એ વાતનું ધ્યાન રાખવાનું છે, તેમજ સહેજ દાણેદાર પીસવાનું છે। મિત્રો, અહીં આપણે દાળ ચોખાને સારી રીતે પલાળી લીધેલ છે, માટે હવે આ બેટરને ફર્મેન્ટેશન માટે મૂકવાની જરૂર નથી। આટલી પ્રોસેસ બાદ જ આપણે તરત જ આ ઢોકળા ઉતારી શકીએ છીએ। હવે આ બેટરમાંથી થોડું બેટર એક નાના બાઉલમાં લઈશું, પરંતુ આ પ્રોસેસ પહેલા આપણે સ્ટીમ કુક કરવા માટેનું પાણી ગરમ થવા મૂકી દેવાનું છે। આપણે જે બેટર તૈયાર કરેલ છે તેમાંથી થોડું બેટર મેં એક નાના બાઉલમાં લઈ લીધું છે। હવે એડ કરીશું ચપટી ઈનો। ઈનાની ક્વોન્ટિટી મેં અહીં 1/4 ટીસ્પૂનથી પણ ઓછી લીધી છે। અહીં આપણે ઈનો રેગ્યુલર લેવાનો છે। સાથે જ એક્ટિવેટ કરવા માટે પાણી એડ કરું છું। બધું જ મિક્સ કરી લઈએ। મિત્રો, મેં અહીં ઈનો લીધેલ છે, પરંતુ ઈનાના ઓપ્શનમાં તમે કુકિંગ સોડા પણ લઈ શકો છો। જો અહીં કુકિંગ સોડા લ્યો તો કુકિંગ સોડા ઉપર 3-4 ડ્રોપ્સ લીંબુના રસના એડ કરીને તમે લઈ શકો છો। ઈનો એડ કર્યા બાદ આ બેટરમાં તરત જ બબલ્સ પડતા સાફ જોઈ શકાય છે। સેમ ડિરેક્શનમાં જ મિક્સ કરવાનું છે। હવે તૈયાર થયેલા બેટરને પ્લેટમાં ઢાળવાનું છે, જેને મેં ઓઇલથી સારી રીતે ગ્રીઝિંગ કરેલ છે। મિત્રો, ઢોકળાની મેં ઘણી બધી રેસીપીઝ મારી ચેનલમાં શેર કરેલી છે, તેમની લિંક હું આ સાથે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપું છું। આપ લિંક ખોલીને ઢોકળાની અવનવી રેસીપીઝ જોઈ શકો છો। આ સાઈડ આપણું પાણી પણ સરસ રીતે ઉકળી ગયેલ છે, તો એમાં તૈયાર કરેલી આ પ્લેટ મૂકીશું અને ઢાંકણ ઢાંકી અને સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખી અને આ પ્લેટને ચડવા દઈશું। અહીં આપણા ઢોકળા ચડી રહ્યા છે, ત્યાં સુધીમાં આપણે બીજી બેચ પણ તૈયાર કરીએ। તે માટે મેં બેટર પર ઈનો અને થોડું પાણી એડ કરી દીધેલ છે। સેમ ડિરેક્શનમાં મિક્સ કરી લઈએ। હવે તૈયાર થયેલા બેટરને પ્લેટમાં ઢાળવાનું છે, જેને મેં ઓઇલથી સારી રીતે ગ્રીઝિંગ કરેલ છે। ટેસ્ટ વેરિએશન માટે હવે તેના પર મૂકું છું લસણવાળી ચટણી। મિત્રો, ઢોકળા પર આ રીતે લસણવાળી ચટણી મૂકવાથી ઢોકળા ખૂબ જ ટેસ્ટી લાગે છે। મિત્રો, મેં આ લસણવાળી ચટણીને બનાવીને સિઝનિંગ કરેલ છે, જેથી લાંબો સમય સુધી સારી રહે। આ લસણવાળી ચટણી કઈ રીતે બનાવી તેની રેસીપી મેં મારી ચેનલમાં શેર કરેલી છે। મિત્રો, અહીં
20 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે આ ઢોકળા ચેક કરીશું. ઢોકળા સરસ ફૂલેલા દેખાય છે. અહીં આપણી છરી સાફ દેખાય છે, મતલબ કે આપણા ઢોકળા સારી રીતે ચડી ગયેલ છે. નેક્સ્ટ બેચને સ્ટીમ કુક કરવા માટે પેનમાં થોડું પાણી એડ કરી દઈએ. પાણી ઉકળતા જ તેમાં તૈયાર કરેલી ઢોકળાની પ્લેટ મૂકીશું. ફરી લીડ ઢાંકી સ્ટવની ફ્લેમ ફાસ્ટ રાખીને આને ચડવા દેવાના છે. મિત્રો, ઢોકળા પર લસણવાળી ચટણી મૂકીને સ્ટીમ કુક કરવાથી ઢોકળા ખૂબ જ ટેસ્ટફુલ લાગે છે, પણ તેને વધુ ટેસ્ટી બનાવવા માટે આપણે હવે સિઝનિંગ કરીશું. તે માટે અહીં એક સિઝનિંગ પેનમાં મેં 1 ટેબલસ્પૂન જેટલું કુકિંગ ઓઇલ લીધું છે. ઓઇલની ટેપ ગરમ થતાં સૌપ્રથમ હું એડ કરું છું 1/2 ટીસ્પૂન રાઈ દાણા, 1/2 ટીસ્પૂન જીરું. રાઈ દાણા સારી રીતે ક્રેક થઈ જાય અને જીરું બ્રાઉનિશ થતાં એડ કરીશું ચપટી હિંગ, તેમજ 1 લીલું મરચું અને મીઠી લીમડી. હવે તૈયાર થયેલા આ સિઝનિંગને આપણે ઢોકળાની પ્લેટ પર રેડીશું. અહીં બધા ઢોકળાને મેં પ્લેટમાં લઈ લીધા છે. બારીક કાપેલા કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. મિત્રો, તો અહીં મગની દાળ અને ચોખાના પૌષ્ટિક અને સ્વાદિષ્ટ એવા ઢોકળા બનીને તૈયાર છે. મિત્રો, તો તમે એકવાર ચોક્કસ બનાવજો, બધાને ખૂબ જ પસંદ પડશે. તેમજ મારી આ રેસીપી સારી લાગે તો એક લાઈક કરજો અને આપના બધા જ ગ્રુપ્સમાં શેર કરી દેજો. તેમજ અપડેટ્સ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવી રેસીપી સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.